નમસ્કાર મિત્રો, ટેક એસ કે સફર યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે આઇએલ્ટ્સ પરીક્ષા શું છે, શા માટે જરૂરી છે, શું મહત્વ છે આઇએલ્ટ્સનું વગેરે જેવા પ્રશ્નોનો જવાબ સરળ ભાષામાં આ વિડીયો થકી મેળવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો હવે વધારે સમય ન લેતા વિડીયો શરૂ કરીએ. શું તમે વિદેશમાં જઈને સ્ટડી કરવા માંગો છો અથવા તો જોબ કરવા ઈચ્છો છો? તો તેના માટે તમારે ઇંગ્લિશ લેંગ્વેજ ટેસ્ટ ક્લિયર કરવો પડશે, જેનું નામ આઇએલ્ટ્સ છે. આ દુનિયાનો સૌથી વધુ પોપ્યુલર ઇંગ્લિશ લેંગ્વેજ ટેસ્ટ છે, જેનો અંદાજો તમને તેના પરથી જ આવી જશે કે દર વર્ષે 2 મિલિયનથી પણ વધુ લોકો આ ટેસ્ટ આપે છે. પાછલા 25 વર્ષોથી આઇએલ્ટ્સ ઇંગ્લિશ લેંગ્વેજ ટેસ્ટના ફિલ્ડમાં લીડર બની ચૂકે છે. એટલા માટે 10,000થી પણ વધુ ઓર્ગેનાઇઝેશન્સ આઇએલ્ટ્સને ઇંગ્લિશના પ્રૂફ તરીકે સ્વીકારે છે. તો ચાલો આ વિડીયોમાં અમે તમને આઇએલ્ટ્સ સાથે જોડાયેલ તમામ જરૂરી માહિતી આ વિડીયો થકી પૂરી પાડવાનો પ્રયત્ન કરીશું. માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો ચાલો શરૂ કરીએ અને આઇએલ્ટ્સ કોર્સ સાથે જોડાયેલ તમામ પ્રશ્નોના જવાબ સ્ટેપ બાય સ્ટેપ મેળવીએ. જો આઇએલ્ટ્સના ફૂલ ફોર્મની વાત કરીએ તો તેનું ફૂલ ફોર્મ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ લેંગ્વેજ ટેસ્ટિંગ સિસ્ટમ છે. જે લોકો વિદેશમાં જઈને સ્ટડી અથવા તો વર્ક કરવા ઈચ્છે છે, જ્યાં કમ્યુનિકેશન માટે ઇંગ્લિશ ભાષાનો વધુ ઉપયોગ કરવામાં આવે છે, તો તેવી પરિસ્થિતિમાં તમારી પાસે આઇએલ્ટ્સનું પ્રમાણપત્ર હોવું ખૂબ જ જરૂરી છે. આઇએલ્ટ્સ સ્પેશિયાલિટીની વાત કરીએ તો તેને કેમ્બ્રિજ યુનિવર્સિટીએ ડેવલપ કરી છે. અહીં ટેસ્ટ સરળતાથી આપવા મળી રહે છે. આ ટેસ્ટ વર્ષમાં 48 દિવસ માટે ઉપલબ્ધ હોય છે, એટલે કે મહિનામાં 4 દિવસ માટે. આ કોર્સ માટે મિનિમમ રિક્વાયરમેન્ટની વાત કરવામાં આવે તો આ ટેસ્ટ આપવા માટે ઓછામાં ઓછી ઉંમર 16 વર્ષ હોવી જોઈએ, અને સાથે સાથે ઉમેદવાર પાસે વેલિડ પાસપોર્ટ પણ હોવો જરૂરી છે. આ બંનેમાંથી કોઈ પણ શરત પૂરી ન કરવા પર તમે આ ટેસ્ટ આપી શકશો નહીં. આઇએલ્ટ્સ ટેસ્ટ કેટલી વાર આપી શકાય છે? તો ઉમેદવાર આઇએલ્ટ્સ ટેસ્ટ જ્યાં સુધી ક્લિયર ન કરે ત્યાં સુધી ગમે તેટલી વાર આપી શકે છે. અને વાત કરવામાં આવે આ ટેસ્ટની વેલિડિટીની, તો આ ટેસ્ટ ક્લિયર કર્યા પછી તે 2 વર્ષ સુધી માન્ય ગણવામાં આવે છે. હવે આગળ વાત કરીએ કે આઇએલ્ટ્સ ટેસ્ટની રજિસ્ટ્રેશન પ્રોસેસ શું હોય છે. તો આઇએલ્ટ્સ રજિસ્ટ્રેશન માટે તમે ઓનલાઈન અરજી મોડનો ઉપયોગ કરી શકો છો, અથવા નજીકની કોઈ આઇએલ્ટ્સ બ્રાન્ચ પર જઈને રજિસ્ટ્રેશન કરાવી શકો છો. એટલે કે આઇએલ્ટ્સ માટે ઓનલાઈન અને ઓફલાઈન એમ બંને રીતે રજિસ્ટ્રેશન કરાવી શકાય છે. આઇએલ્ટ્સ ટેસ્ટને તમે કોમ્પ્યુટર બેઝ અથવા તો પેપર બેઝ બંનેમાંથી કોઈ પણ રીતે આપી શકો છો. એટલે કે તમે ઓનલાઈન કે ઓફલાઈન એક્ઝામ મોડમાંથી કોઈ પણ મોડનો પસંદ કરી શકો છો. આ બંને એક્ઝામની વેટન એક સરખી હોય છે. જો આઇએલ્ટ્સ એક્ઝામ ટેસ્ટની વાત કરીએ તો તેમાં મુખ્યત્વે 4 સેક્શન હોય છે, જેમાં રીડિંગ, રાઇટિંગ, સ્પીકિંગ અને લિસનિંગનો સમાવેશ થાય છે. આઇએલ્ટ્સ બેન્ડ સ્કોર વિશે વાત કરીએ તો ઓવરઓલ સ્કોર 1 થી 9 વચ્ચેનો રહે છે, જેમાં 9 બેન્ડનો મતલબ એક્સપર્ટ યુઝર હોય છે, 8નો મતલબ વેરી ગુડ હોય છે. જેમ જેમ બેન્ડ નીચે આવતા જાય છે તેમ તેમ સ્કોર ડાઉન થતો જાય છે. ઓવરઓલ બેન્ડ સ્કોરમાં આઇએલ્ટ્સનો મિનિમમ સ્કોર 6.1 જેટલો રહે છે, પરંતુ આ સ્કોર અલગ અલગ દેશ પ્રમાણે બદલાતો પણ રહે છે. આઇએલ્ટ્સનું રિઝલ્ટ કેટલા સમયમાં આવે છે તે વિશે વાત કરીએ તો આઇએલ્ટ્સનું રિઝલ્ટ ટેસ્ટ આપ્યાના 13 દિવસની અંદર આવી જાય છે. જો તમારે આઇએલ્ટ્સના પરીક્ષા કેન્દ્ર વિશે માહિતી મેળવવી હોય તો આઇએલ્ટ્સની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે તમારા નજીકના સેન્ટર વિશે માહિતી મેળવી શકો છો. ભારતમાં અમદાવાદ, નવી મુંબઈ, હૈદરાબાદ, જયપુર, દિલ્હી સહિત 50 શહેરમાં તમને આઇએલ્ટ્સના ટેસ્ટ સેન્ટર મળી રહેશે. આશા રાખીએ છીએ કે આ વિડીયોમાં આઇએલ્ટ્સ સાથે સંબંધિત કેટલીક મહત્વની જાણકારી અમે તમારી સાથે શેર કરી છે તે આપને જરૂરથી પસંદ આવી હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ ટેક એસ કે સફર